સાચા ભગવાનનું એડ્રેસ જાણવું હોય તો લખી લો, ગોડ ઇઝ ઇન એવરી ક્રિચર વેધર વિઝિબલ ઓર ઇનવિઝિબલ. જીવ માત્રની અંદર છે. તમારી વચ્ચે આટલા બધા સૂક્ષ્મ બેક્ટેરિયાસ ને આ તે બધાની અંદર છે. ઝાડ પાન પશુ પંખી ગાય ઘોડો સ્ત્રી બધાની અંદર, જીવ માત્રની અંદર એ જ આત્મા, એ જ પરમાત્મા, એ જ સાચા અર્થમાં ભગવાન. ભગવાન નામ હશે કે વિશેષણ હશે? શું લાગે છે નિમેશ, તને શું લાગે છે? વિશેષણ. હા, વિશેષણ. નામ હોય તો આપણે ભગવાન દાસ કહેવું પડે. હો, એટલું ભગવાન ના કહેવાય, ભગવાન દાસ કહેવાય. પણ આ વિશેષણ છે. જે પણ કોઈ ભગવત ગુણો પ્રાપ્ત કરે એને આ વિશેષણ લાગે છે. શું બધાને રાઈટ છે આ વિશેષણ પ્રાપ્ત કરવાનો? શું જેટલા જેટલા થઈ ગયા ને ભગવાન, આપણે આજે કહીએ છીએ, માનીએ છીએ, કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, મહાવીર ભગવાન, શિવ ભગવાન, આ બધા ભગવાન થઈ ગયા. એ બધાએ નરમાંથી નારાયણ થયા છે. શું તો મનુષ્યમાં જ માને પેટે જન્મ્યા અને પોતાના બધા કર્મો ખપાયા અને એવું આદર્શ જીવન જીવી બતાવ્યું. એ લોકો આજે હજારો લાખો વર્ષે પછી પણ એમનેમાંથી પ્રેરણા લે છે, એમના જીવનમાંથી. અને એમણે તો બધા એક જ રસ્તો બતાડ્યો. શું? કોઈ મૂળ ભગવાન કૃષ્ણ, રામ, મહાવીર, શિવ બધા કોઈ ધર્મ આપ્યો નથી, કોઈ વાડો સંપ્રદાય સ્થાપ્યો નથી, કોઈ મંત્ર આપ્યો નથી, કોઈ રિચ્યુઅલ્સ આપી નથી, કોઈ નીતિ નિયમ પાઠ પૂજા કશું કોઈ આપ્યું નથી. કોઈ પોતાના દેહને કે પોતાને ભગવાન કહ્યા નથી. બધાએ કોઈ આ દેહ તો ફિનિશ થઈ જવાનો, વિનાશી. તે બધાના વિનાશ. કૃષ્ણ ભગવાનનું પારધીનું બાણ વાગ્યું, ફિનિશ થયું. મહાવીર ભગવાનને નિર્વાણ થયું, પાવાપુરીમાં એ ફિનિશ થયું. રામ ભગવાનને નિર્વાણ થયું, ફિનિશ થયું. શિવ ભગવાનની તો વાત તો ત્યાં આવે છે કે જો તું જીવ તો કરતા હરી, ને જો તું શિવ તો વસ્તુ ખરી. ત્યાં સુધી અજ્ઞાન દશામાં છે, બેભાનપણામાં છે, ત્યાં સુધી તું જીવ દશામાં. તને ભાન થાય કે આ દેહ સ્વરૂપે નથી, નામ સ્વરૂપે નથી, પણ હું આત્મા સ્વરૂપે છું, તો તું પોતે જીવમાંથી શું થાય છે? જીવ શિવનો ભેદ રહેતો જ નથી. આ બાજુ તમે કેટલો કૃષ્ણ રામને ભજભજ કરો, પણ જ્યારે તમને ભાન થાય કે મારી અંદરવાળો રામ, આત્મા રામ એ ખરો રામ છે, મારો આત્મા એ જ ખરા સ્વરૂપે કૃષ્ણ ભગવાન છે, જે ગીતામાં અર્જુનને કૃષ્ણ ભગવાને શીખવાડ્યું. મહાવીર ભગવાને તો સ્પષ્ટ જ કહ્યું છે કે અલ્ટિમેટ વસ્તુ આત્મા જ છે. તે હું છું એવું ભાન થાય, તમામ દુઃખોથી મુક્તિ થાય, ત્યારે જન્મ મરણના ચક્કરમાં ફેરામાંથી મુક્ત મોક્ષે જાય. આ બધાએ આ જ બોધ આપ્યો છે, આટલું જ કરવાનું કહ્યું છે. પછી આ આત્માની વાત ના જાય એટલે પછી લોકોએ જે ભગવાને જે બોધ આપ્યો એ બોધને બાજુ મૂકીને ભગવાનને પકડી લીધા ને એમના નામને બાળા કરીને જપ કર્યા ને તપ કર્યા ને વાળા કર્યા ને સંપ્રદાયો કર્યા ને બધા કેટલું કર્યું જાત જાતનું. એ બધાએ તો આટલું જ કહ્યું, તમે આત્માને ઓળખો, તમામ દુઃખોથી છૂટો, કર્મોથી છૂટો અને મોક્ષે ચાલ્યા જાઓ. એ પોતે પણ એ માર્ગે હતા ને આ બધાને એ જ માર્ગે જવાનો રસ્તો બતાવ્યો. ભગવાન ખરા અર્થમાં આ હોય છે. શું? અને તમે પણ એ સ્વરૂપે ભગવાન સ્વરૂપે થઈ શકો છો. જે રસ્તો એમણે બતાવ્યો છે, જે રસ્તે આપણે જે જાણ્યો, જ્ઞાનીઓ આજે એ જ રસ્તો બતાડી રહ્યા છે. તમારી મહિનો ભગવાન ખરા સ્વરૂપે છે, રિયલ સ્વરૂપે, તત્વ સ્વરૂપે છે, આત્મ સ્વરૂપે છે. બીજું બધું રિલેટિવ છે, કલ્પનાનું છે, બધી કલ્પિત વસ્તુઓ છે. મહીવાળાને યાદ કરશો તો બહુ સરસ તમને એનું ફળ મળશે.